માઉન્ટ આબુની હોટલ શાંતિમાં પકડાયો શ્રાવણીય જુગારનો કારોબાર. હોટલની રૂમમાં જુગાર રમતા 12 જુગારીઓ પકડાયા, તમામ લોકો ગુજરાતના. રાજસ્થાનનો માઉન્ટ આબુ આમ તો પર્યટક સ્થળ તરીકે પ્રખ્યાત છે અને ગુજરાતીઓમાં હોટ ફેવરેટ સ્થાન ગણાય છે. તેના અપ્રિતમ કુદરતી સૌંદર્યના લીધે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહેલું છે, જેના લીધે ભારત તેમજ ગુજરાતના સૌથી વધુ પ્રમાણમાં લોકો અહીંયા આવતા હોય છે. પરંતુ હાલના ચાલી રહેલા લાંબા સમયના લોકડાઉન બાદ મળેલ છૂટમાં લોકો પોતાની સાવચેતી સાથે અહીં ફરવા તો આવી જ રહ્યા છે, પણ સાથે સાથે શ્રાવણ માસમાં જુગાર રમવાના શોખીન જુગારીઓ પણ હવે પોલીસની પકડથી બચવા આવા પર્યટકો સ્થાનો પસંદ કરી રહ્યા છે. માઉન્ટ આબુની હોટલની એક રૂમમાં શ્રાવણે જુગાર રમવા રહી હોવાની બાતમી સિરોહી જિલ્લા પોલીસ વડા પૂજા આવવાને મળતા નિર્દેશ અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર અચલસિંહ દેવડાએ રેડ પાડી હોટલ શાંતિની એક રૂમમાંથી જુગાર રમતા 12 લોકોને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી રોકડ રકમ 76,550 અને 93,960ના ટોકન, 12 મોબાઈલ ફોન અને 2 લક્ઝરીસ ગાડી પોલીસે જપ્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે બધા જુગારીઓ ગુજરાતના રહેવાસી છે. ગત માસમાં પણ આવી જ એક મોટી રેડમાં જુગારીઓ પકડાયા હતા અને પણ તમામ આરોપી ગુજરાતના જ હતા. તો આવી જ રીતે હોટેલમાં રૂમ રાખીને જુગાર રમતા પોલીસના હાથે ઝડપાયા હતા. આમ એક મહિનો સિરોહી પોલીસ દ્વારા જુગારના કારોબાર પર બીજી વાર મોટી રેડ પાડવામાં આવી હતી. टैक्सी स्टैंड पे होटल शांति आई हुई है, जिसके कमरा नंबर 415 में जुआ चल रहा है. इस इतला पर हमने कानूनी विधिक प्रक्रिया अपनाते हुए श्रीमान एसपी साहब से वारंट प्राप्त किया. वारंट प्राप्त करने के बाद में हमने शांति होटल में दबिश दी. उसके कमरा नंबर 415 में 12 गुजरात के कड़ी कलोल के रहने वाले लोग काश पट्टी 3 पट्टी पे जुआ आशिया सामग्री के साथ खेलते पाए गए, जिनके पास में 76,550 रुपये नकद और 93,960 रुपये के टोकन मिले हैं. कुल 1,70,510 रुपये का जुआ पकड़ा गया है. सर, क्या होता है कि सावन जैसे चलता है गुजरात में ट्रेंड है जुए पर, तो और आगे भी कार्रवाई देखी जाएगी? मैं बिल्कुल पूरा प्रयासरत है, मुखबिर सक्रिय है, पुलिस स्टाफ को भी सक्रिय किया हुआ है. जैसे ही इतला मिलेगी प्रॉम्प्ट कार्रवाई की जाएगी.